कमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। सर्वने सादर प्रणाम। सर्वने रामनवमीની શુભકામનાઓ। ધન્યવાદ દીપ્તિ માતાજી। હરે હરે કૃષ્ણ કૃષ્ણ સૌને હરે કૃષ્ણ રામનવમીની બધાને શુભકામના। હરે કૃષ્ણ સૌને રામનવમીની શુભેચ્છા, રામનવમીની શુભેચ્છા। હરે કૃષ્ણ ડિમ્પલ માતાજી। તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગ્યો, અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવા પ્રકારની શ્રદ્ધા કેવી રીતે વિકસે છે અને કેવી રીતે બધી શ્રદ્ધાના 3 વિભાજન થયેલા છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી, આપણને સમજાવશે। અને આ જે અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। શિલ્પા માતાજી, આપને મ્યુટ કરું છું। તો પેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? હવે આ પ્રશ્ન અર્જુનને શેમાંથી ઉદ્ભવ્યો? ગઈકાલે આપણે 16મો અધ્યાય દેવાસુર સંપદ વિભાગ્યો લીધેલો હતો। તો ભગવાને જે જ્ઞાન આપ્યું આપણને, એ અધ્યાયમાં પહેલા આપણને 1 થી 3 શ્લોકમાં ટોટલ 26 દૈવી ગુણો બતાવે છે। ત્યાર પછી ભગવાન આપણને 6 દુર્ગુણો અસુરોના બતાવે છે। ત્યાર પછી અસુર લોકોની કેવી મનોવૃત્તિ હોય છે, કેવી મની સ્થિતિ હોય છે અને કેવા કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થાય છે, એ બતાવે છે। સાથે એ લોકોની કેવી ગતિ થાય છે પણ ભગવાનને બતાવે છે આપણને। અને અંતમાં ભગવાન આપણને એ બતાવે છે કે નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ। અને જેનાથી બચેલો રહીએ છે એ આપણે કહી શકીએ કે ક્રમશ, એટલે કે આસ્તે આસ્તે ભગવાનની આપણે પામવાના, એટલે કે ભગવાનના ધામ સુધી પહોંચવા માટે પોતે આગળ વધી શકે છે। અને પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જે શાસ્ત્રમાં વિશ્વાસ નથી કરતો એ નથી સુખ પામતો, નથી ગતિ પામતો કે નથી શાંતિ પામતો। એટલે હવે એનાથી પ્રશ્ન અર્જુનને થાય છે। તો આપણે એ શ્લોક પણ જોઈ લઈએ, અર્જુનને કયા શ્લોકથી આ પ્રશ્ન ઉદ્ભવે છે। તો
તો 23મા શ્લોકમાં જ્યારે ભગવાન કહે છે કે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. એટલે કે આના સંદર્ભમાં અર્જુનને પ્રશ્ન થાય છે. કારણ કે આ જગતમાં આપણે જોઈએ છે કે બધા આપણે કંઈક ને કંઈક એક ખૂટે બંધાયેલા હોય છે. બધાની કંઈક ને કંઈક આસ્થા રહેલી હોય છે. હોઈ શકે સારી આસ્થા હોય, હોઈ શકે ખરાબ આસ્થા હોય, હોઈ શકે પવિત્ર આસ્થા હોય, હોઈ શકે આસુરી બી આસ્થા હોઈ શકે. જેમ કે શું છે, જેમ કોઈ માની લો નાસ્તિક હોય અને એ માનતો હોય કે ભાઈ ભગવાન નથી, તો આમ જોવા જાવ તો એક પ્રમાણે એ પણ એની એક આસ્થાથી બંધાયેલો છે ને, કે ભગવાનમાં એને આસ્થા નથી અને ભગવાન નથી એવી રીતે માને છે. તો એટલે કે નેગેટિવ રીતે પણ એની એક આસ્થા તો છે જ, કારણ કે વગર આસ્થા છે ને આ જગતમાં મનુષ્ય જીવી જ ન શકે. પછી હવે કેવી આસ્થા કેળવે છે અને એ કેવા સંદર્ભમાં પોતે આસ્થા કેળવીને આગળ વધે છે, એ પછી માણસ પોતે ડિસાઈડ કરે છે. પણ ડેફિનેટલી કંઈક ને કંઈક પોતાના આખા જીવન દરમિયાન કોક ને કોક આસ્થાની સાથે બંધાયેલો હોય છે અથવા ખોટે બંધાયેલો હોય છે અને એના પ્રમાણે પોતે આગળ વધે છે. કારણ કે વગર આસ્થાએ કોઈ પણ માણસ માની જ ન શકે. આપણે જોઈ શકીએ છીએ કે આ જગતમાં કેટલા બધા લોકો અલગ અલગ આસ્થાઓ ધરાવતા હોય છે. કોઈ ભગવાનમાં માને છે, કોઈ દેવી દેવતામાં માને છે, કોઈ કુળદેવતીમાં માને છે, કોઈ વળી પોતાના મનઘડિત આપણને ભગવાન બનાવીને પણ એમાં માનવામાં લાગી ગયા છે. જે આપણે જોઈ શકીએ છીએ કે કલયુગમાં ઘણા એવા માતાઓ અને ઘણા એવા બધા થઈ ગયા છે કે જેનું શાસ્ત્રમાં ક્યાંય આપણે નિર્દેશ નથી, કે શાસ્ત્રમાં કાંઈ નામ જ નથી, તેમ છતાં પણ આવી રીતે એ લોકો એને માનતા થઈ ગયા છે. અને નવા નવા પંથો પણ એના પ્રમાણે શરૂ થાય છે. તો આ રીતે આપણે સમજી શકીએ કે દરેકે દરેક જણ છે કંઈક ને કંઈક આસ્થાથી બંધાયેલા હોય છે. વળી એના સંદર્ભમાં તો હવે જે પ્રમાણે પોતાને લાઈફ અને કેરિયર બનાવ્યું હોય ને, એમાં પણ પોતપોતાના ભગવાન ઊભા કરી દે છે. માની લો કોઈક ને કોઈ સ્પોર્ટ્સમાં બહુ ઇન્ટરેસ્ટ હોય, એક્ઝામ્પલ તરીકે લઈએ કે ક્રિકેટમાં બહુ ઇન્ટરેસ્ટ હોય, તો તેંડુલકરને એમાં ભગવાન બનાવી દે. કોઈ ફિલ્મ લાઈનમાં હોય તો અમિતાભ બચ્ચનને હીરો બનાવી દે, એને ભગવાન બનાવી દે. એટલે કે આવી રીતે મનગઢત રીતે પણ અલગ અલગ બધા પોતપોતાના ભગવાન બનાવે છે અને પોતે કહે છે ને કે ભાઈ હું તો એને ભગવાન માનું છું, એ જેમ કરે એમ હું કરું છું અને એના માર્ગે ચાલુ છું અને મારે એને આચરણ કર્યું છે અને મારો આઈડિયલ છે અને એવી રીતે પોતે આવી રીતે પોતાને આગળ વધારે છે. તો આ કળિયુગમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ખાલી દેવી દેવતાના સંદર્ભમાં નહીં, પણ એવા ઘણા બધા મનગઢિત પણ બધા પોતપોતાના ભગવાન બનાવીને બેઠા છે અને એ આસ્થાથી પણ પોતે આગળ ચાલે છે. તો આ રીતે અર્જુનનો જે પ્રશ્ન ઉદ્ભવે છે, તો ભગવાન એનો જવાબ આપે છે. ભગવાન કહે છે બીજા શ્લોકમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ એટલે કે જે જીવે જે દેહ ધારણ કરેલો છે, એમાં આપણે અત્યારે લઈએ કે આપણે મનુષ્ય જીવન માટે છે, કે ભાઈ જે ધારી દેવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે: સતોગુણ, રજોગુણી અથવા તમોગુણી. એટલે કે પ્રાપ્ત કરાયેલા એટલે મીન્સ શું? એક્વાયર્ડ અથવા તો ઇનહેરિટેડ આપણે કહી શકીએ, અથવા તો વારસાગત જે મળે છે. કારણ કે આપણી જે આત્મા જે છે, ઘણી બધી યાત્રાઓ કરીને પસાર થયેલી હોય છે. આત્મા અવિનાશી છે અને એક દેહમાંથી બીજા દેહમાં પોતે શરીર પ્રવેશે છે. અને ભગવાને આપણને જે પ્રમાણે બતાવ્યું છે કે મરતી વખતે જેવા આપણા ભાવો હોય, જેવા વિચારો હોય, જેવી મનસ્થિતિ હોય અને જેવા ગુણોમાં આપણે મૃત્યુ પામીએ અને સાથે સાથે આપણા જે કર્મો હોય એ પ્રમાણે આપણું દેહ જે છે, આગલો દેહ શું મળે છે નિર્ધારિત થાય છે. આ બધી ચીજોના દ્વારા એ બધું નક્કી થાય છે કે આપણને મનુષ્ય જીવન દેહ મળશે કે એવી કોઈ પ્રાણીનો દેહ મળશે. તો એ આપણી જે આત્મા જે છે, એ જે નિરંતર યાત્રા કરતી આવતી હોય છે, એ કાંઈક ને પણ આ બધી ચીજોની સાથે કેરી ફોરવર્ડ કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા મીન્સ ઇનહેરિટેડ, વારસાગત જેને ચાલ્યા આવે છે. એના પ્રમાણે ડેફિનેટલી એની કોઈ શ્રદ્ધા હોય, કાંઈ સતોગુણી હોય, કાંઈ રજોગુણી હોય, કાં તમોગુણી હોય. કારણ કે ભગવાને કીધું ને કે ભાઈ સતોગુણીમાં મૃત્યુ પામે તે ઉચ્ચતર લોકમાં જાય છે, પછી જે રજોગુણમાં મૃત્યુ પામે છે મૃત્યુ લોકમાં રહે છે, અને જે તમોગુણમાં મૃત્યુ પામે છે એ નીચે નરક લોકમાં જાય છે. એટલે હવે આ રીતે ભગવાન કહે છે કે હવે આમાંને વિશે મારી પાસેથી આગળ સાંભળ. તો હવે પછી ભગવાન આપણને 3જા શ્લોકમાં કહે છે કે હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. એટલે કે માની લો વારસાગત તો આપણને જે મળેલું છે બરાબર છે, પણ જે પ્રમાણે આપણને મનુષ્ય દેહ મળ્યો અને તરત ને તરત આપણે પ્રકૃતિના સંસર્ગમાં આવી જઈએ છીએ, અને પ્રકૃતિના સંસર્ગમાં આવીને પછી આપણા અસ્તિત્વ પ્રમાણે એટલે કે શું? આપણી આજુબાજુ જેવા સંજોગો ઘડાય, આપણી આજુબાજુ જેવી પરિસ્થિતિ હોય, આપણી આજુબાજુ જેવું વાતાવરણ હોય, આપણે આજુબાજુ જેવા માણસોના સંગાતમાં આવીએ, એ બધું આપણે અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે, એટલે કે ડેવલપ કરે છે. આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો એક બાળક હોય,
હોસ્પિટલમાંથી જન્મીને હજી જસ્ટ ઘરે આવ્યો. આપણે એ ઘરે આવ્યો ત્યારે એને કાંઈ ખબર છે મારું નામ શું છે, મારી અટક શું છે, મારા કુળદેવી કોણ છે, મારા પિતા કોણ છે, મારા માતા કોણ છે, કાંઈ કરતા કાંઈ એને ખબર નથી હોતી. હું પૈસાદારને ત્યાં જન્મ્યો છું કે હું ગરીબને ત્યાં જન્મ્યો છું કે કેવી રીતે, મારા ભાઈ કેટલા છે, મારા બેન કેટલા છે, કાંઈ બાળકને ખબર હોય છે? કશું જ ખબર નથી હોતી. પણ જેવો માની લ્યો એ ઘરે આવે તરત શું બધા એને જોવા આવે. જોવા આવીને તરત શું કે આની આંખ આના જેવી છે, આની નાક આના જેવો છે, આનો વાન તો પૂરો આના ઉપર જ ગયો છે, આ તો નક્કી આના જેવો થશે. એટલું બધું ભવિષ્ય પણ ભાખવા માંડે. અને એના નાક નકશાના હિસાબે એ લોકો એ પણ કહી દે કે ભાઈ આ તો ચંચળ થશે, આવી રીતે આમ થશે, આવી રીતે આમ થશે. બોલો. અને પછી સાથે સાથે બધા સંબંધો બી બાંધે. હું તારો કાકો, હું તારો મામો, હું તારી કાકી, હું તારી આ, હું તારી આ. બાળકને બિચારાને કાંઈ ખબર છે? હજી કાંઈ નથી ખબર એને. બોલો. તો કેવું નિર્દોષ બાળક છે. તેમ છતાં પણ આ બધા જે સંબંધો જે છે ને એના ઉપર ઇમિડિયેટલી લાદવામાં આવે છે, બધા ઇમ્પોઝ કરવામાં આવે છે, થોપવામાં આવે છે. અને આવી રીતે એટલે જ ભગવાન કહે છે કે અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. એ બાળકને તો એ પણ નથી ખબર કે હું હિન્દુને ત્યાં જન્મ્યો છું કે મુસલમાનને ત્યાં જન્મ્યો છું કે ક્રિશ્ચનને ત્યાં જન્મ્યો છું. અને આપણે શું કરીએ છીએ? બાળકને આપણા ભગવાનની સામે લઈ જઈએ કે ભાઈ આ તારા ભગવાન. બોલો. કાંઈ કરતા કાંઈ બાળકને નથી ખબર. અને એના ઉપર બધા રિલેશન ઇમ્પોઝ થાય છે. એ કેવો થશે એવું પણ બધું ભવિષ્ય ભખાઈ જાય છે. એના ભગવાન કોણ છે એ બધું પણ આપણે બધું નિશ્ચિત કરીએ છીએ. એટલે કે આવી રીતે શું છે પછીની શ્રદ્ધા વિકસિત થાય છે. જેમ જેમ એવી રીતે વાતાવરણમાં આજુબાજુ હોય એ પ્રમાણે પોતે મોટો થાય અને એ પ્રમાણે એની શ્રદ્ધા વિકસિત થાય. એટલા માટે કહે છે કે જીવે સ્વયં અર્જિત કરેલા એટલે કે શું? હવે જેમ જેમ પ્રમાણે પોતે વિકસતો જાય છે અને જેમ જેમ પ્રમાણે આગળ વધતો થાય છે, આવા બધા ગુણો છે ને પોતે અર્જિત કરે છે, એટલે કે એક્વાયર કરે છે. અને ગુણો અનુસાર જ તે એક અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. પછી જેવું એની વિચાર શક્તિ હોય, જેવું એનું આચરણ હોય, જેવા એના કર્મો હોય, એ પ્રમાણે આપણે કહીએ ને ભાઈ આ માણસ સત્વગુણમાં છે, રજોગુણમાં છે કે તમોગુણમાં છે. એટલે કે આ બીજા અને ત્રીજા શ્લોક દ્વારા ભગવાન આપણને બતાવે છે કે ડેફિનેટલી આપણા આત્મા જે છે કંઈક ને કંઈક કેરી ફોરવર્ડ કરીને આવી હોય છે. એ પ્રમાણે આપણે કહી શકીએ કે આ રજોગુણી છે, સત્વગુણી છે કે તમોગુણી છે. પણ વધારે એને ક્યારે આપણે ઓળખી શકીએ છીએ? જ્યારે અસ્તિત્વમાં આવીને પોતાનો વિકાસ થાય છે અને પછી જે પ્રમાણે મનસ્થિતિ, કાર્ય અને બધામાં પ્રવૃત્ત થાય છે એ પ્રમાણે આપણે એને કહીએ છીએ કે ભાઈ આ માણસ આ પ્રકારનો છે. આપણે તો આ રીતે ભગવાન પહેલા આપણને બતાવે છે કે કેવી રીતે આપણી શ્રદ્ધા વિકસિત થાય છે. હવે ભગવાન આપણને છે ને આ જે શ્રદ્ધા જે છે ને એ જ આપણે જે કીધું ને કે સંજોગો પ્રમાણે, પરિસ્થિતિઓ પ્રમાણે, વ્યક્તિઓ પ્રમાણે અને સાથે સાથે આપણે કેવું આચરણ કરીએ છીએ, કેવો આપણે ખોરાક લઈએ છીએ, એ બધા ઉપરથી પણ આપણી આ શ્રદ્ધા છે ને વિકસિત થાય છે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન અહીંયા ખાવાથી શરૂઆત કરે છે. તો 8મા શ્લોકમાં આપણને કહે છે કે જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. અહીંયા જો ભગવાન આપણને સત્વગુણીના આપણને ખાસિયત બતાવે છે અથવા તો લાક્ષણિકતા બતાવે છે કે આ ખોરાક કોને પસંદ હોય છે કે જે સત્વગુણીનો એનો સ્વભાવ હોય છે. અને એની લાક્ષણિકતા તરીકે આપણને બતાવે છે કે આયુષ્ય વધારનાર. આપણું શું છે? આયુષ્ય એકચ્યુઅલી છે ને શ્વાસના હિસાબે ગણતરી નિર્ધારિત હોય છે કે આપણે આટલા શ્વાસ લેવાના છે. આયુષ્ય આપણું કહે ને કે વર્ષના હિસાબે નિર્ધારિત નથી હોતું, પણ શ્વાસ વધારવાના હિસાબે આપણે કહીએ ને કે આપણું આયુષ્ય નિર્ધારિત હોય છે. હવે અહીંયા ભગવાન જે કહે છે કે આપણું આયુષ્ય વધારનાર, તો તમે જોજો જે માણસ શ્વાસ લેતા હોય ને એ જે માણસ જેમ કે રજોગુણી અને તમોગુણી હોય ને એના 1 મિનિટના અંદર છે ને તમે લોકો જોજો લગભગ 15 થી 18 શ્વાસ લે તમારી. તો શું છે? એની જિંદગી જલ્દી ખતમ થાય ને. અને જે માણસ આવી રીતે સત્વગુણમાં એમાં જીવતો હોય ને એના તમે શ્વાસની ગણતરી કરજો, થોડો ઘણો શાંત હોય, બધો સંતોષ માનતો હોય અને એના તમે 1 મિનિટમાં શ્વાસ ગણવાની પ્રક્રિયા ગણશો ને તો લગભગ 12 થી 15 હોય. કારણ કે એ સારી રીતે પોતાની મનસ્થિતિ ઉપર કાબુ મેળવેલો હોય અને પોતાના મન ઉપર કાબુ મેળવેલો હોય અને પોતાને એવી રીતે શાંતિપૂર્વક પોતે જીવન જીવતો હોય. એટલે કે આ સેન્સમાં આપણે કહી શકીએ કે આયુષ્ય વધારનાર હોય છે. કારણ કે રજોગુણમાં અને તમોગુણમાં આપણે જોઈએ છીએ કે કેટલી બધી બીમારીઓ, બીપી છે, આ પ્રોબ્લેમ છે, તે પ્રોબ્લેમ છે. એટલે એના પ્રમાણે છે ને એના શ્વાસ બધા ઘટતા જતા હોય છે. અને જે રજોગુણમાં જીવતો હોય ને એના છે ને શ્વાસ લંબાતા હોય. એટલા માટે કહે છે કે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર. જીવન શુદ્ધ કરનારનો મતલબ શું? કે ભાઈ ડેફિનેટલી ખોટા વિચારો નથી આવતા એના મનમાં અને ખોટા કાર્યોમાં પણ એ પ્રવૃત્ત થતો નથી. રાગ, દ્વેષ, ક્રોધથી બધાથી પોતે પણ મુક્ત થવાની કોશિશ કરે છે અને બળ, સ્વાસ્થ્ય તથા સુખ તથા તૃપ્તિ આપનારું છે.
ડેફિનેટલી તમે જો અહીંયા બળ અને સ્વાસ્થ્ય આપણે ક્યારે સ્ટ્રોંગ થાય? જ્યારે આપણે આવી રીતે સરસ મજાનો સત્વગુણ આપણે ખોરાક ખાતા હોઈએ ત્યારે. તો એના સંદર્ભમાં તમે જુઓ અહીંયા જે પ્રમાણે પિક્ચર આપેલા છે, આ બધા સત્વગુણી ખોરાક છે આપણે. સૌથી પહેલો ફોટો આ શું છે? અહીંયા કોઈ આપણે મંદિરના પાતળની છે. આપણે જેમ કે ઇસ્કોન મંદિરમાં આપણને સરસ મજાનો પ્રસાદ ને બધું મળે છે, અને કોઈક જગ્યાએ આપણને આવી રીતે સરસ મજાનું પાતળ પણ મળતું હોય. એમાં રીતે બધું આવેલું હોય આપણે. રોટલી, દાળ, ભાત, શાક, ફળ, ફૂલ, મીઠાઈ, આ તે બધું જ એમાં રહેલું હોય. અને પછી આપણે જેમ કે ઘરે આપણે ખાઈએ છીએ, રોટલી છે, દાળ છે, ભાત છે, સલાડ છે, શાક ને બધું છે આપણે. અને આ પ્લસ આપણે સૂપ અને જે સલાડ્સ આપણે કહીએ અથવા તો સ્પ્રાઉટ્સ કહીએ, બધા જે ફ્રૂટ્સ આપણે કહીએ, આ બધું શું છે? સત્વગુણી ફૂડ છે. અને જેટલું આપણે આ સારું ફૂડ લઈએ, ડેફિનેટલી આપણને બળ અને સ્વાસ્થ્ય આપણું સારું રહે છે. અને બળ અને સ્વાસ્થ્ય સારું રહે તો ડેફિનેટલી આપણને સુખ અને તૃપ્તિ પણ મળે છે. કારણ કે કહે છે ને કે ભાઈ હેલ્થ ઇઝ વેલ્થ. એટલે કે ભાઈ જેટલું આપણું શરીર પહેલું સુખ તે જાતે ન રહ્યા. તો આ રીતે આપણું શરીર જો એકદમ સરસ મજાનું શરીર રહેતું હોય તો આપણને સત્વગુણ દ્વારા આપણને આ બધી ચીજો પ્રાપ્ત થઈ શકે છે. હવે આ ફૂડ એટલે કે ખોરાક જે આપણે સત્વગુણી લઈએ છીએ એ કેવા પ્રકારનો હોય છે એ પણ ભગવાન બતાવે છે કે આવું અન્ન યશયુક્ત એટલે કે થોડું બધું જ્યુસી હોય છે, સૂકું અને કોરું નથી હોતું. સ્નિગ્ધ એટલે કે થોડું ઘણું ફેટી હોઈ શકે. હવે તમે કહેશો કે ભાઈ ફેટી તો આપણા શરીર માટે નથી સારું, પણ આમાં છે ને ફેટીનો મતલબ આપણે એ સેન્સમાં નથી લેવાનો કે આપણે શું છે જેમ કે ઘી ખાઈએ ને એમાં પણ ફેટ હોય આપણે. અને ઘી ને એ બધું જે છે ને આપણા હાડકાં અને મસલ્સ ને એ બધા માટે છે ને બહુ સારું. એક જાતનું કહીએ ને તો ઘી છે ને આપણા હાડકાં ને બધા માટે છે ને એક જાતનું લ્યુબ્રિકેન્ટ તરીકે છે. જેમ આપણે ગાડીમાં પેટ્રોલની સાથે મોબાઈલ નાખીએ ને તો કેવી રીતે બધા મશીનોમાં ઘર્ષણ ને બધું ઓછું થાય અને સરસ રીતે બધા એના પાર્ટ્સ ને બધું આપણે જળવાયેલું રહીએ. આપણા જે બોડીમાં જે બધા હાડકાં અને મસલ્સ ને બધું આપણા પાર્ટ્સ છે આપણે, તો એને પણ આપણે ઓઇલિંગ કરવું પડે ને. તો આ રીતે જો થોડું ઘણું આપણે ઘી ને એ બધું જો ખાઈએ ને એ ફેટ પણ સારું છે, કે જેથી કરીને આપણને આવી બધી છે ને બીમારીઓ અને હાડકાની બધાની બીમારીઓ ન થાય. નહીં તો તમને ખબર હશે ઓસ્ટિયોપોરોસિસ ને આર્થિયા ઓસ્ટિયોપોરોસિસ ને શું નામ છે બધા, કેવી કેવી બીમારીઓ બધી હાડકાની બધી થતી હોય છે. એટલે કે આ રીતે સ્નિગ્ધ એટલે કે થોડું ઘણું ફેટી, પોષણ કરનારું, ડેફિનેટલી જો બળ અને સ્વાસ્થ્ય આપણું આપનારું હોય તો સારું પોષણ પણ આપણને આપે અને તથા હૃદયને ભાવે એવું હોય છે. ફક્ત એક સત્વગુણી ફૂડમાં જ ભગવાન આપણને કહે છે કે હૃદયને ભાવે હોય છે. અને હૃદયમાં આપણું શું જોઈએ છે કે આપણો આત્માનો વાસ છે. એટલે કે આપણે એમ પણ કહી શકીએ કે આપણે આપણી આત્માને પણ છે ને આવો સરસ મજાનો જ્યારે આપણે સત્વગુણી ફૂડ ખોરાક લઈએ, ભગવાનને આપણે ભોગ ધરાવેલો જો ખોરાક તરીકે લઈએ, પ્રસાદ તરીકે લઈએ, તો એ છે ને આપણા આત્માને પણ બહુ પસંદ આવે છે. એટલે કે આ રીતે ભગવાનની આ સત્વગુણ ખોરાકના આપણને લક્ષણો બતાવે છે અને એનું કેવું આપણને ફાયદો થાય છે એ પણ બતાવે છે. હવે ભગવાન આપણને રજોગુણી ફૂડ વિશે બી બતાવે છે. આમ જોવા જાવ ને તો ભગવદ્ ગીતામાં આપણને આખો ડાયટ પ્લાન પણ અહીંયા આપેલો છે. ઇનડાયરેક્ટલી આપણે જોવા જઈએ તો જેટલું ડિટેલમાં આપણે આમાં કરશું ને એટલું આપણને ખબર પડશે કે આજની તારીખમાં જે બધો આપણે ખોરાક ખાઈએ છીએ એ કેવો ખોરાક લઈએ છીએ આપણે, અને એ શું ખોરાક આપણા માટે ગુણકારી છે શું. તો 9મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. તો રજોગુણી મનુષ્ય શું હોય? વધારે ને વધારે ઈચ્છા કેળવે, વધારે ને વધારે ગહન ઉદ્યમ કરે અને વધારે ને વધારે કાર્યમાં પ્રવૃત્ત થતા હોય. એટલે એ લોકોનો ખોરાકને પણ કેવું હોય કે ભી ઓર ખટ્ટા ડાલો, ઓર મીઠા ડાલો, ઓર કરો, ઓર મિર્ચી ડાલો, ઓર ઝાલ ડાલો, એ બધું કહેતા તમારે એટલે આવી રીતે એ લોકોની પણ ઈચ્છા પ્રમાણે જ એ લોકો આવા બધા ખોરાક ખાતા હોય. અને જે પ્રમાણે અહીંયા બધા ખોરાક વર્ણવેલા છે તમે જો, જેમ કે આ બધા પેકેટો જે હોય છે આમાં કન્ટેન્ટ કેટલું ઓછું હોય છે એમાં. અને આપણે જો કિલોના ભાવ કાઢીએ ને તો આવા પેકેટોમાં જે કહે ને કે હવા વધારે માત્રામાં હોય છે અને સાચો ખોરાક આપણને બહુ ઓછા માત્રામાં હોય છે. એમાં પણ આપણે બધા કહી શકીએ કે કેમિકલ ને ફ્લેવર્સ ને બધું મિક્સ થયેલું હોય છે. એટલે કે આપણે જીભને બહુ ચટાકેદાર લાગે છે. બાકી જો સાચું એનો ખોરાક તરીકે કન્ટેન્ટ વેલ્યુ તરીકે જોવા જાવ તો કાંઈ હોતું નથી. અને એ જ તમે જો એનો કિલોનો ભાવ કાઢવા જાઓ તો ક્યારેક ક્યારેક આ પેકેટમાં જે ચીજો રહેલી હોય છે એના કરતાં 10 ગણી ચીજ સારી, જેમ કે આપણે ખજૂર છે, કાજુ છે, કિસમિસ છે, એનો કિલોનો ભાવ તમે આની કિલોના ભાવને સામે કમ્પેર કરવા જાવ ને તો કદાચ ઓલું કાજુ, કિસમિસ અને ખજૂર ડેફિનેટલી આપણને સસ્તા પડે. અને કેટલા ગુણકારી છે એ પણ આપણે જાણીએ છીએ. કાજુ, કિસમિસ, આપણે ખજૂર ને બધું કેટલું સારી સારી ચીજો છે. આપણે આજે જેમ કે આપણે બાળકને આ બધા પેકેટ આપીએ છીએ પણ એનો શું ફાયદો હોય છે? કાંઈ નથી મળતું એ લોકોને કહીએ ને આપણે. અને આવી જ રીતે જેમ કે આવા બહુ તીખા તમતમતા બહુ સ્પાઇસી આપણે ખોરાક ખાઈએ છીએ,
જેમ કે માની લો કોઈક આપણે રિસેપ્શનમાં ગયા હોઈએ, આજની તારીખમાં કેટલી બધી આપણને વેરાયટીઓ મળે છે. એમાં ખાલી ઇન્ડિયન ફૂડ નહીં, સાથે સાથે આપણને એંગ્લો ઇન્ડિયન બધા ફૂડ મળતા હોય છે. મેક્સિકન કયો, થાઈ કયો, ચાઇનીઝ કયો, બર્મીઝ કયો, બધા ફૂડ એમાં આપણને મળતા હોય છે. અને ત્યાં આપણે લાઈનમાં ઊભા રહીને આવા બધા ફૂડો ખાતા હોઈએ છીએ. અને પછી બીજે દિવસે સવારે આપણી કેવી હાલત થાય છે, પેટમાં બળતરા થતી હોય છે. આમ જો તો એસિડિટી છે નહીં, આપણે રાતના નીંદર પણ બરાબર આવતી નથી આપણને. આ બધું ઈ જ કહે છે ને ભગવાન, કે આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરે છે. એસિડિટી છે, હાઇપર ટેન્શન છે, બ્લડ પ્રેશર છે, કબજિયાત છે, આ બધી બીમારીઓ આપણે કહીએ ને કે આવા બધા ખોરાકોથી જ થાય છે. બહુ તીખું તમતમતું ખાઈએ તો પણ આપણને એવી જ અસર થાય છે. પેટમાં જે કન્ટિન્યુઅસલી એસિડિટી ને બધું થતું હોય છે, એના કારણે થાય છે. આવા તીખા તમતમતા ખોરાક ખાવાથી થાય છે. હવે ભગવાન આપણને તમોગુણ ફૂડ વિશે બી બતાવશે. તો એમાં કહે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. આમાં શું છે, આ ખોરાકની સાથે સાથે થોડા ઘણા એવા પીણા અને બધાનો પણ આપણે સામેલ થઈ જાય છે. આજની તારીખમાં જેવું આપણે જોઈએ છીએ ને કે બધા લોકોને લાઈફસ્ટાઈલ સમજી બેઠા છે કે આ બધી ચીજ તો જરૂરી થઈ ગઈ છે, આ બધી ચીજ તો આપણે ખાઈએ પીએ, એમાં કઈ વાંધો નથી, આ તો મોટા લોકોના બધા શોખ છે. આપણે તો ડેફિનેટલી આ બધી ચીજ પણ આપણે કહી શકીએ કે બધું તમોગુણી છે. અને જે પ્રમાણે ભગવાન બતાવે છે, તમોગુણ ફૂડના લક્ષણ કેવા હોય છે કે નોર્મલી આપણને સ્વાદવિહીન, બગડેલું અને દુર્ગંધ મારતું હોય છે. અને આના સંદર્ભમાં એક આપણે ચીજ લઈએ કે જેમ અહીંયા ભગવાન કહે છે ને ભોજન કરવાના 3 કલાક પહેલા, આમાં થોડું ઘણું આપણે એક્સેપ્શન તરીકે લઈ શકીએ. કારણ કે આજની તારીખમાં શું છે, એવા બધા સાધનો અને બધી સગવડો આપણને ઉપલબ્ધ છે. પહેલાના વખતમાં શું હતું, માણસો લોકો તાજું પકાવતા ને તાજું ખાતા. પણ આજે તો શું છે, જેમ કે સવારના પૂરમાં આપણે ડબ્બો લઈને નીકળી ગયા હોઈએ અને ઓફિસમાં જઈને પછી આપણે આપણું લંચ બોક્સ એ બધું ખોલીને આપણે ખાતા હોઈએ. તો જેમ કે સવારે વહેલા ઉઠીને આપણે આ ભોજન બનાવ્યું હોય, ભગવાનને ભોગ ધરાવી દઈએ, તુલસી પત્ર એમાં લગાડી દઈએ, તો આપણે કહીએ ને કે ભાઈ શુદ્ધ સતોગુણી ફૂડ થઈ ગયું, આપણે કહી શકીએ. અને આવી રીતે આપણે ખોરાક લઈને આપણે જ્યારે ટિફિન બોક્સમાં પેક કરીને જઈએ અને ત્યારે શું છે, ત્યાં બધી સુખ સગવડો હોય છે. જેમ કે આપણે ત્યાં ફ્રીઝ હોય છે, ત્યાં માની લો આપણે કેન્ટીનમાં જઈને આપણો ટિફિન બોક્સ ફ્રીઝમાં રાખી દીધો, લંચ ટાઈમ થયો ત્યારે આપણે ફ્રીઝમાંથી બહાર કાઢીને આપણે ત્યાં ઓવન બી હોય છે, ઓવનમાં ફરીથી પાછું ગરમ કરીને આપણે ખાધું. અને ડેફિનેટલી આપણે ભગવાનને ધરાવેલો ભોગ છે તો એમાં એક્સેપ્શન રૂપ આવે છે. ભગવાનને જે ભોગ ધરાવેલો હોય ને એમાં 3 કલાકનો કોઈ ક્રાઇટેરિયા આપણને લાગતો નથી. તમે જો ઘણા મંદિરોમાં છે ને આપણને જે ઓલી બધી આઈટમો બનતી હોય ને એ આપણને બીજે દિવસે, ત્રીજે દિવસે પણ આપણે ઘરે લાવીને ખાઈએ ને તો પણ એ બગડતી નથી. ને એટલો સરસ સ્વાદ ને બધું આવે છે આપણને. એટલે કે એ સેન્સમાં આપણે લઈ શકીએ કે આ જે 3 કલાક પહેલા જે રાંધેલું ફૂડ છે, આજની તારીખમાં સંદર્ભમાં આપણે થોડું ઘણું ઓછું એપ્લિકેબલ થાય છે આપણે, કારણ કે આપણી પાસે એવા બધા સગવડો છે અને એવા બધા સાધનો છે કે જેનો આપણે સરસ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે સમજી શકીએ કે જે તમોગુણી ફૂડ છે એ કેવા લોકોને પસંદ હોય છે અને એ ખોરાક કેવો હોય છે એ ભગવાન બતાવે છે. હવે તમે કહેશો કે ખાવાના ઉપરથી આપણને શું કામ, આપણે શ્રદ્ધાની સાથે શું લિંક છે? તો આપણે જે ખાઈએ છીએ ને એ પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. કેવી રીતે ભજવે છે આપણી શ્રદ્ધા કેળવવામાં? કારણ કે એ પણ આપણે જોઈ લઈએ કે સૌપ્રથમ તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાં જે મોટું ઘટક હોય ને એ આપણે જેમ કે બીજે દિવસે સવારે જ્યારે આપણે મળમૂત્ર ને બધું કરીએ એમાં બધું નીકળી જતું હોય છે. અને જે મધ્યમ ઘટક હોય છે ને એ આપણે એનાથી આપણું લોહી છે, માંસપેશી છે, આપણા હાડકા છે, ચરબી છે, આપણે એ બધું એમાં બને આપણે. અને જે બહુ સૂક્ષ્મ ઘટક હોય ને આપણે એ આપણા શું છે, બ્રેઇન સુધી જાય અથવા તો મગજ સુધી જાય. અને મગજ એ પ્રમાણે ત્યારે વિકસે. એટલા માટે એવા આપણામાં વિચારો આવે, એવી આપણી બુદ્ધિ વિકસે, એવા વિચારો આવે એવું આપણું આચરણ થાય, જેવું આચરણ થાય એવું આપણું બોલી થાય. એટલે કે આ પ્રમાણે શું છે, આપણું એક કેરેક્ટર બિલ્ડિંગ પ્રોસેસ છે ને એ સૌ પ્રથમ આપણે જોઈએ ને તો ખાવાથી થાય છે. કારણ કે ખાવા વગર માણસને કોઈ દી ચાલે નહીં. અને કેવું ખાય છે એના ખાલી એના શરીરનો બાંધો નથી બંધાતો, પણ સાથે સાથે એની બુદ્ધિ પણ વિકસે છે. અને બુદ્ધિ જેવી વિકસે ડેફિનેટલી એવા જ વિચારો આવે, એવા જ કાર્યમાં પ્રવૃત્ત થાય, એવું જેનું આપણે ચારિત્ર્ય બંધાય. એટલા માટે ખાવાનો છે ને બહુ મહત્વનો ભાગ છે આપણી શ્રદ્ધા કેળવવા માટે બી. હવે ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આજે આપણે ખાઈએ છીએ એમાં શું ખાલી ખાનારનો જ મહત્વનો ભાગ છે અથવા તો ખોરાક જ મહત્વનો ભાગ ભજવે છે? તો કે ના, આના ઉપરાંત પણ બીજા 2 જણ છે બહુ મહત્વનો ભાગ ભજવે છે. સૌથી પહેલા તો જે ખોરાક બનાવનાર હોય ને એનો પણ છે ને જો સતોગુણીમાં હોય ને એ પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. આજે તમે જોજો
ક્યારે કોઈ ગુસ્સામાં કોઈક આપણને ખાવાનું બનાવીને આપે ને, આપણને તરત એમાં છે ને થોડો ઘણો સ્વાદમાં પણ ફરક લાગશે, અને એ ખાધા પછી પણ છે ને આપણને એટલી શાંતિ નહીં થાય, એટલું બધું આપણને આરામ નહીં લાગે, સુખ નહીં લાગે, શાંતિ નહીં લાગે આપણને. કારણ કે એને બહુ તેને કે ગુસ્સામાં આપણને ખાવાનું બનાવીને આપી દીધું, તો એના જે ભાવો છે ને એ પણ એમાં એડ થાય છે. આપણે તમને કદાચ આ ચીજ ઓછી માનવામાં આવે તો તમને એક એક્ઝામ્પલ આપીને કહીએ આપણે. જેમ કે માની લો કોઈ એક આઈટમ લઈએ આપણે, જેમ કે મોહનથાળ. હવે જેમ કે મોહનથાળ હોઈ શકે કદાચ આપણી મમ્મીના હાથનો આપણે બહુ ભાવતો હોય, તો તમે જોજો જ્યારે પણ તમારા હાથમાં કોઈ મોહનથાળ આવે ને, તમે પહેલા છે ને તમારી મમ્મીને કે અથવા જેના હાથનો તમને ભાવતો હોય ને, એક્ઝામ્પલ રૂપે લઉં છું, એ તમે પહેલા એને તરત યાદ કરશો, મોહનથાળ તો મને આ વ્યક્તિનો હાથનો બનાવેલો બહુ ભાવે. એ શું કામે આપણને ભાવતો હોય છે? કારણ કે એમાં શું છે, એવો પ્રેમ હોય છે, એવી લાગણી હોય છે, અને એવો ભાવ એમાં જોડાયેલો હોય છે કે જેથી કરીને આપણું છે ને એની સાથે લિંક થઈ જાય છે, કનેક્શન બેસી જાય છે કે આ આઈટમ તો મને આ વ્યક્તિની બનાવેલી જ મને ભાવે. બાકી બધા લોકો પણ ઘણીવાર સારું બનાવતા હોય, એના પરથી આપણે સારું બનાવતા હોય, તેમ છતાં પણ આપણે શું કરીએ, પહેલા એ વ્યક્તિને યાદ કરીએ, એની સાથે કમ્પેર કરીએ, વ્યક્તિને પણ યાદ કરીએ અને મોહનથાળને પણ આપણે વ્યક્તિ સાથે કરીએ કે મારી મમ્મી અથવા મારી આ વ્યક્તિ જે છે, મોહનથાળ તો બહુ સારી બનાવતી, એ મને આજે બી યાદ છે, આજે બી મને ભાવે છે. એટલે કે જે બનાવવાળા હોય છે એનો પણ બહુ મહત્વનો ભાગ હોય છે ખોરાક બનાવવામાં. અને બીજો મહત્વનો ભાગ કોનો હોય છે, તો કે ભાઈ જે પીરસે છે ને. આજની તારીખમાં તમે જોજો ઘણા બધા મોટા પરિવારમાં, એટલે કે થોડા પૈસે ટકે મોટા પરિવાર હોય આપણે જોઈએ, એમાં બધા કુક હોય છે આપણે, એટલે કે રસોઈયા હોય છે. રસોઈયા મહારાજ હોય કાં પછી બાઈઓ હોય, અને એવી રીતે એ લોકોના હાથેથી બધી રસોઈ બનતી હોય છે. બધા માની લો એ પણ સારા કુક ને બધું હોય, સારું ખાવાનું બનાવે, પણ આટલા મોટા પરિવારમાં જ્યાં કે ને કે 10, 12, 15 રસોઈયા હોય ને, તેમ છતાં પણ તમે જોજો જ્યારે એનો પતિ એના ઘરમાં ડાઇનિંગ ટેબલ ઉપર ખાવા બેસે ને, ત્યારે એની પત્ની શું કે, તમે જે બધું બનાવેલું હોય ને એ બધા કન્ટેનરમાં રાખેલું હોય, એ છે ને પોતાના હાથેથી છે ને પતિદેવને પીરસે. તો એ ખાલી પીરસવા માત્રથી પણ છે ને પતિદેવને એ ખોરાકમાં છે ને આખું કહે ને કે ઘણો ફરક પડી જાય છે. બાકી એની પાસે નોકર ઓછા નથી હોતા. જો કુક અને એટલા બધા હેલ્પર હોય તો પછી પીરસવા માટે પણ કોઈક નોકરાણીને રાખી જ શકે છે એ લોકો. પણ ઇવન નોકરાણી હોય ને તો બી પણ પત્ની શું કરે છે, પોતાના હાથે છે ને પ્રેમથી અને એવી રીતે આગ્રહપૂર્વક એના પતિદેવને, એના છોકરાઓને, એના ઘરના પરિવારોને બધાને પીરસે છે આપણે, કે જેમાં શું છે એ ભાવ જોડાઈ જાય છે. અને હવે આવે છે મહત્વનો ભાગ, જે ખાનાર હોય છે. તો જે ખાનાર હોય છે ને એને પણ આજની તારીખમાં આપણે જોઈએ કે જ્યારે ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા હોય અથવા નીચે બેઠા હોય, નોર્મલી જો ખોરાક નીચે બેસીને આપણે લઈએ તો બહુ સારું છે આપણે. પણ આજકાલ તો બધે ડાઇનિંગ ટેબલની ટ્રેન્ડ આવી ગઈ છે. એમાં પણ શું, સાથે મોબાઈલ હોય, કાં ટીવી ચાલુ હોય, કાં કંઈક પુસ્તક હોય, કાં ન્યૂઝપેપર હોય. આપણે કહીએ ને ખાવામાં ધ્યાન બહુ ઓછું હોય, આમ વાંચતા હોય, કાં જોતા હોય, આમ ખાતા હોય. ક્યાંથી એને એ ખાવાનો જે ખોરાક લે છે એ પણ એને ક્યાંથી પચવાનો બોલો, અને એને કેવી રીતે અસર આપે એ પણ આપણે સમજી શકીએ છીએ. તો આ રીતે આપણે ખાતી વખતે શું છે, સરસ મજાનો ભોજન મંત્ર લઈને, કારણ કે ખાવાનું પણ એક ભગવાનની કૃપા છે. ભગવાન આપણને ત્રીજા અધ્યાયમાં બતાવે છે આખી સાયકલ કેવી રીતે અનાજ ઉત્પન્ન થાય છે. તો એ રીતે પણ આપણે ભગવાનનો પ્રસાદ સમજીને આપણે ખાવું જોઈએ, અને એને પણ પૂરો આપણે આદર, માન, સન્માન આપવું જોઈએ આપણે. કારણ કે એના વગર આપણું શરીર પણ ચાલવાનું નથી. તો આ રીતે આપણે બનાવનાર, પીરસનાર અને જો ભોજન ગ્રહણ કરનાર એ પણ એટલા જ મહત્વના છે અને એટલા જ અગત્યના છે જેટલું આપણે શું ખાઈએ છીએ. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આ રીતે કેવી રીતે આપણે જે પ્રમાણે ખોરાક ખાઈએ છીએ, બનાવનારનો ભાવ, ખાનારનો ભાવ, પીરસનારનો ભાવ, આપણે એમાં બહુ મહત્વ રૂપે આપણી શ્રદ્ધા કેળવવામાં આપણને બહુ મદદરૂપ થઈ શકે છે. હવે ભગવાન આપણને યજ્ઞ વિશે બતાવશે. ગઈકાલના અધ્યાયમાં મેં આપને કીધેલું હતું કે યજ્ઞ, તપ અને દાન, એ 3 ચીજ આપણે થોડી પાર્ક કરીને રાખશું, અને આપણે એ આજે આપણે ડિટેલમાં કવર કરશું. હવે ભગવાન આપણને યજ્ઞ વિશે બતાવે છે. તો યજ્ઞ, તપ અને દાન પણ આપણને ભગવાન સતોગુણ, રજોગુણ અને તમોગુણ કેવી રીતે વિભાજન થયેલું છે એ આપણને બતાવશે. તો 11મા શ્લોકમાં પહેલા કહે છે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. આપણે યજ્ઞની પરિભાષા જાણી ગયા છે. તો જેમ કે આપણે બધા હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપતા હોઈએ, માળા જપતા હોઈએ, તો એ જે કાંઈ પણ આપણે નિયમ લીધેલો હોય એ પ્રમાણે આપણે આપણા સમય પ્રમાણે, આસન પ્રમાણે નિર્ધારિત કરીને એ પ્રમાણે માળા જપતા હોઈએ. તો આપણે જ્યાં માળા જપતા હોઈએ
એમાં પણ શું છે, કોઈ આપણે ફળની આકાંક્ષા ન હોવી જોઈએ કે ભાઈ હું આટલી આપની 16 માળા જપું છું તો મારા આ કામ કરાવી દો, મને આવી રીતે બઢવતરી અપાવી દો, મારું આવી રીતે ટર્નઓવર વધારી દો, મને નોકરીમાં પ્રમોશન અપાવી દો, મારા છોકરાઓનું આવી રીતે સરસ મજાનું ઠેકાણું ગોતી દો. આવી બધી જો આશાથી આપણે રાખીએ તો આપણે કહી શકીએ કે આપણે સતોગુણી ન કહેવાય. કોઈ પણ આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી છે ને આપણે આ યજ્ઞ કરવાનો છે. અને કલયુગમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ જપીને અને ભગવાનનું નામ જપીને જે યજ્ઞ કરીએ, કોઈ પણ આશા રાખ્યા વગર અને નિષ્કામ ભાવે આપણે કરીએ તો જ આપણે સાત્વિક યજ્ઞ કહેવાય. બાકી નહીં તો પછી આપણે સ્વાર્થ માટે કરીએ છીએ. એ યજ્ઞ આપણને ઉચ્ચતર લોકમાં તો શું એની આપણને કોઈ ગતિ જ ન થાય. કારણ કે આપણે કોઈક ઈચ્છાથી માંગ્યું ને ભગવાને આપણને આપી દીધું, સોદો બરાબર, આપણે ડીલ કરી, ભગવાને ડીલ પૂરી કરી દીધી, બસ વાતા પૂરી. એટલે કે આપણને આગળની ગતિમાં આપણને મદદ ન કરી શકે. એટલે કે કોઈ પણ ફળની આકાંક્ષા રાખ્યા વગર આપણે આ યજ્ઞ કરવો જોઈએ. હવે ભગવાન આપણને રજોગુણ વિશે બતાવે છે, યજ્ઞ વિશે, કે પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુનિયાવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. તો આજની તારીખમાં આપણે જોઈએ છીએ ને આવા ઘણા બધા યજ્ઞો છે ને મોસ્ટલી આપણે રજોગુણી ભાવથી જ કરવામાં આવેલા હોય છે. સૌથી પહેલા તો શું છે, જે પંડિતો અને જે બ્રાહ્મણોને બધાને આપણે આમંત્રિત કરીએ છીએ યજ્ઞ વિધિ કરવા માટે. ઘણીવાર એ લોકો જાણતા હોય છે પૂરેપૂરી વિધિ, ઘણીવાર ઓછી જાણતા હોય છે, પણ એ તે યજમાનને માન સન્માન આપી એ લોકો આવી રીતે બધા યજ્ઞો કરે છે કે જે આપણે કહી શકીએ ને થોડો ઘણો આપણે દેખાડાના હિસાબે હોય છે. તમે કહેશો કેવી રીતે? તો આના સંદર્ભમાં જેમ આપણે એક દાખલો લઈએ, માની લો કોઈ કે નવું ઘરનું આપણે વાસ્તુ કરવા માટે આવી રીતે શાંતિ યજ્ઞ કે એવું કંઈક નામનો યજ્ઞ આપણે કરેલો છે. હવે એ જ્યારે યજ્ઞ કરે ને દંપતી લોકો એમાં બેસે અને જે બ્રાહ્મણ અને પંડિત હોય બધી વિધિ કરાવતા હોય, ત્યારે શું છે, એ જે દંપતી હોય ને રાહ જોતા હોય કે જેટલો જલ્દી યજ્ઞ કમ્પ્લીટ થાય અને હું શું કરું તો કે ભાઈ આવીને બધા જે બધા મહેમાનોને બધાને જે આમંત્રણ કરેલા છે અને જે બધા આવેલા છે ને એની આગતા સ્વાગતા કરું અને એને દેખાડું કે ભાઈ મારો આ નવો ફ્લેટ અથવા નવો બંગલો જે છે જો કેટલો સરસ બનેલો છે, આ ફર્નિચર મેં અહીંયાથી લીધું, ઇટાલિયન માર્બલ બેસાડેલું છે, આટલા સ્ક્વેર ફીટ નો છે, નોર્થ ફેસિંગ સાઉથ ફેસિંગ છે, આ બધું એ પ્રમાણે વર્ણવવામાં એ લોકોને વધારે ઇન્ટરેસ્ટ હોય. આપણે કે ને એક ચીજનો દેખાડો કરવામાં. અને એ જયારે પંડિત કહે કે ચાલો તમારું કામ પૂરું થઈ ગયું, હવે તમે ઊભા થઈને તમે તમારું કાર્ય કરો, બાકીનું પતાવી દઉં છું. આવા દંપતી આપણે એવી જ રીતે રાહ જોઈને બેસે કે ભાઈ કેવી રીતે આ બધું મારા નવા ફ્લેટનું અથવા બંગલાનું વર્ણન કરું. એટલે કે એક જાતનો દેખાડો કરવા માટે કે ભાઈ હા, જો મારે પૈસા પાસે બી આટલું છે, આવી રીતે છે ને આટલો સરસ મેં ફ્લેટ ને બધું બંગલો ને બધું બનાવેલું છે. આ બધા શું છે, એક ટાઈપના કહી શકીએ આપણે રજોગુણી યજ્ઞ છે. હવે ભગવાન આપણને તમોગુણી યજ્ઞ વિશે પણ બતાવે છે. એટલે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને હરે કૃષ્ણ, પૂરી માતાજી આપને મ્યુટ કરું છું. એટલે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને અને પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. આના સંદર્ભમાં અહીંયા જે પ્રમાણે ફોટો આપ્યો છે આપણે સમજી લેશું ને તો આમાં બધા આપણે જે પ્રમાણે વર્ણવ્યું છે એ બધું આવી જશે. આ શું છે, આપણે ભસ્માસુર છે. ભસ્માસુર મહાદેવની બહુ કઠોર તપસ્યા કરે છે. પહેલા તો શું કરે છે, આવી રીતે કોઈ યજ્ઞ કરવા માટે પોતાના શરીરની અલગ અલગ રીતે અંગ ઉપાંગો કાપીને આહુતિ આપવાનું કરે છે. વિજય માતાજી આપને મેં કોષ્ટ બનાવી દીધેલા છે. ઓકે ના ચાલો પ્રભુજી. ઓકે પ્રભુજી મને બી નથી બનાય એટલે અચ્છા ઓકે ચાલો ચાલો બંનેને વિજય માતાજી આપણે બંનેને બનાવી દીધા છે કોષ્ટ. પ્રભુજી. તો આવી રીતે ભસ્માસુર શું કોઈ મહાદેવની જેની તપસ્યા કરીને વરદાન માંગવાની ઈચ્છાથી કરે છે. એટલે કે પેલા તો કંઈક ને કંઈક અંગ ઊંગ કાપીને લોહી બોહીને બધું આહુતિ તરીકે આપે છે. મહાદેવજી પ્રસન્ન નથી થતા. પછી પોતાના અંગ આપીને આહુતિ આપે છે તો બી મહાદેવજી પ્રસન્ન નથી થતા. અને પછી જયારે અંતમાં પોતાનું ગળું કાપવામાં જાય છે અને પોતાની કે શિરનો વિચ્છેદ કરીને પોતે આહુતિ આપવા માટે જાય છે, ત્યારે મહાદેવજી કઈ ને કે આપણે બળજબરીથી પ્રસન્ન તરીકે થાય છે અને કહે છે કે બોલ તારે શું જોવે છે. ત્યારે આ ભસ્માસુર શું કહે છે કે ભાઈ મને એવું વરદાન આપો કે જેના માથા ઉપર હું હાથ મૂકું ત્યારે ને ત્યારે બળીને ભસ્મ થઈ જાય. હવે મહાદેવજી તો બિચારા ભોળા છે આપણે,
હવે આનો જીવ દેવા તૈયાર હતો ત્યારે મહાદેવજી કે ઠીક છે ઠીક છે, આપી દઉં છું, ચાલો વરદાન. અને એવી રીતે વરદાન આપી દે છે, એટલા માટે આનું નામ પડી જાય છે ભસ્માસુર. અને એ રીતે પહેલા શું એનો અખતરો કરવા કોના માટે કરે છે, તો કે મહાદેવજીને કહે છે તમારા માથા ઉપર જ હાથ મૂકું જેથી કરીને આ કેવી રીતે શું છે હું પણ જાણી શકું. અને પછી એના મનમાં ઈચ્છા શું હતી કે તો કે ભાઈ ત્યાં જઈને પાર્વતી માતાનું પોતે એને ભોગવવાની અથવા એમનું અપહરણ કરવાની ઈચ્છા હતી, એટલે કે હું એને પ્રાપ્ત કરું. તો આવી રીતે પોતે ભસ્માસુર કરવાની કોશિશ કરે છે. પછી મહાદેવજી તો ભગવાન વિષ્ણુ શરણ લે છે અને વિષ્ણુ ભગવાન જે એટલે કે કૃષ્ણ ભગવાન જે છે પછી ભસ્માસુરને એવું કરે છે કે ભાઈ પોતે પોતાનો હાથ છે ને પોતાના માથા ઉપર જ મૂકે છે અને પોતે બળીને ભસ્મ થઈ જાય છે. એટલે કે આ શોર્ટમાં સ્ટોરી લેવાનો તાત્પર્ય શું છે કે આવા કોઈ યજ્ઞ છે ને આપણા શાસ્ત્રોમાં આવો નિર્દેશ કરવામાં નથી આવેલો. જે પ્રમાણે ભગવાને આ કીધું ને કે કોઈ આવા શાસ્ત્રોગત નિર્દેશોની ઉપેક્ષા કરીને આવો નિર્દેશ કરવાનો આવો કોઈ છે જ નહીં આપણા શાસ્ત્રમાં યજ્ઞ. અને પછી સાથે સાથે તમે જોવો છો પ્રસાદ વેચ્યા વિના અહીંયા ક્યાંય તમને પુરોહિત કે કોઈ વેદ મંત્રોના ઉચ્ચારણ દેખાય છે? ડેફિનેટલી વેદ મંત્રોના ઉચ્ચારણ હોય જ નહીં, કારણ કે શાસ્ત્રમાં એનો નિર્દેશ જ ન હોય. આપણા શાસ્ત્રોમાં એવા યજ્ઞનો બધાનો નિર્દેશ કરવામાં આવેલો છે કે જેનાથી કરીને આપણે કર્મકાંડ અથવા એવી ઉપાસના કરીને આપણે પ્રાપ્ત કરી શકીએ. પણ આવા કહે ને કે તમો ગુણી વાળા કોઈ યજ્ઞનો એવા નિર્દેશ નથી કરવામાં આવેલો કે જેના સંદર્ભમાં આવા ઉચ્ચાર અને વેદ મંત્રો પણ આપણે હોઈ શકે. એટલે આવી રીતે એ લોકો કોઈ પણ આમાં તમને શ્રદ્ધા વગર ક્યાંય દેખાય છે? જે કીર્તિ પ્રભુજી બોલો. પ્રભુજી હમણાં એક રાજકોટ બાજુનું આવ્યું હતું ને પ્રભુજી, તો સ્મશાનમાં જઈને લગ્ન કર્યા હોય છે. સ્મશાનમાં જઈને લગ્ન છે. ઓકે, સરસ. તો આ એકચ્યુઅલી તમોગુણી યજ્ઞ બતાવે છે, એટલે કે યજ્ઞ 3 પ્રકારના બતાવ્યા ભગવાને આપણને. સતોગુણી યજ્ઞ બતાવ્યો, રજોગુણી યજ્ઞ બતાવ્યો અને તમોગુણી યજ્ઞ બતાવ્યો. હવે ભગવાન આપણને તપ વિશે બતાવે છે અને તપ પણ આપણને 3 પ્રકારના તપ બતાવે છે: શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. તો અહીંયા પહેલા આપણને શરીરનું તપ વિશે કહે છે. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રમાણે અહીંયા ભગવાન બતાવે છે, સૌથી પહેલા તો આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની જે બધા બ્રાહ્મણો છે, કારણ કે બ્રાહ્મણોને પણ ભગવાનના મુખ તરીકે વર્ણવવામાં આવેલા છે, એમના થકી જે લોકો પોતે આરોગ્ય છે ભગવાન. એટલે કે બ્રાહ્મણોને પણ આપણે માન સન્માન અને આદર આપવો જોઈએ. આપણા ગુરુજનો હોય, ગુરુમાં આપણા હોઈ શકે દીક્ષા ગુરુ બી આવી ગયા, આપણા શિક્ષા ગુરુ બી આવી ગયા. અને આવી રીતે જેની પાસેથી પણ આપણને જ્ઞાન મળે એ આજના સંદર્ભમાં આપણે કહી શકીએ ગુરુ અને શિક્ષક તરીકે આપણે એને સારું એવું માન સન્માન આપવું જોઈએ અને એનો આદર કરવો જોઈએ. અને ડેફિનેટલી આપણા માતા પિતા છે અને બીજા વડીલો જે છે આ બધાનો માન સન્માન અને આદર આપણે કરવો જોઈએ અને એમની પૂજા પણ કરવી જોઈએ. અને પૂજા ને બધું કરવાનો મતલબ એવું નથી કે જેમ કે વર્ષનો કોઈક એવો દિવસ આવે કે જે દિવસે આપણે પૂજા કરીએ તો આપણે થઈ ગયું. જેમ કે એક્ઝામ્પલ આપીએ આપણે માતા પિતાને. હવે જેમ કે આપણો બર્થડે હોય અથવા માતા પિતાનો બર્થડે આવે ત્યારે આપણે પગે લાગી લીધું, અથવા તો દિવાળીના દિવસે પગે લાગી લીધું, નવા વર્ષના દિવસે પગે લાગી લીધું, તો માતા પિતાની પૂજા થઈ ગઈ? ડેફિનેટલી નોટ. એવી રીતે જેમ કે અહીંયા આપણે પિક્ચરમાં પણ દર્શાવેલું છે, જેમ કે શીલા પ્રભુપાદજી છે, આપણા બધા આપણા ગુરુ આપણે એને કહી શકીએ. તો હવે જેમ કે ગુરુને આપણે જયારે એમનો જન્મ દિવસ હોય અથવા એવો કોઈક પર્ટિક્યુલર દિવસ આવે એ દિવસે આપણે ગુરુની પૂજા કરી લાખો વર્ષ પૂજા થઈ ગઈ એમ નહીં. આપણે કહીએ ને કે ડેઈલી આપણે જેટલી ભગવાનને માન સન્માન અને આદર આપીએ ને આ બધા લોકોને પણ આપણે એટલો જ માન સન્માન અને આદર ડેઈલી આપવો જોઈએ. આપણે જેમ કે ડેઈલી સવારે ઉઠીને આપણે માતા પિતાને પગે લાગી શકીએ, જય શ્રી કૃષ્ણ કહી શકીએ, હરે કૃષ્ણ કહી શકીએ. સાથે સાથે આપણા ગુરુનો જે ફોટો હોય એને પણ આપણે નમન કરી શકીએ, ભગવાનને પણ આપણે નમન કરી શકીએ. અને આવી રીતે બધાને આપણે છે ને આદર માન સન્માન થ્રુ આઉટ ધ યર આપવાનું છે. એમ આમ કે ઓફિસમાં જઈને તો પણ આપણે આ બધા લોકોને આપણે આદર માન સન્માનના રૂપે આપણે એમના ફોટા રાખેલા હોય તો આપણે આપવું જોઈએ. અને પવિત્રતા એટલે કે શું છે? આપણે શરીરની પવિત્ર એટલે કે મનની પવિત્રતા, વાણીની પવિત્રતા અને બુદ્ધિની પવિત્રતા. સરળતા એટલે કે આપણા આચરણમાં અને આપણી વાણીમાં પણ એટલી સરળતા હોવી જોઈએ. બ્રહ્મચર્ય, ડેફિનેટલી અમુક વર્ષો સુધી શું છે આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. અને અમુક વર્ષો પછી પણ આપણે કહી શકીએ કે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તો શું છે આપણે આધ્યાત્મિક માર્ગમાં આપણે સરસ રીતે આગળ વધી શકીએ. આપણે બધા ગ્રસ્ત છીએ, બધાને આપણને સંસાર છે, એટલે કે ડેફિનેટલી અમુક વર્ષો સુધી આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને સર્વ સુખ માટે આપણે આ બધું થોડું ઘણું ભોગવીએ છીએ, બરાબર છે. પણ એક અમુક લાઈફમાં સ્ટેજ એવો આવવો જોઈએ કે ત્યાર પછી પણ છે ને આપણે આવી રીતે બ્રહ્મચર્યનું પાલન કરીને આપણે એમાં આગળ વધવું જોઈએ, કે જેથી કરીને શું આપણે જે આપણને વિરક્તિના શસ્ત્ર વડે જે આપણા બધા મોહ માયાને આપણે દૂર કરવાના છે ને એનાથી આપણે બહાર આવી શકશું. કારણ કે આ દુનિયામાં આપણે કહીએ ને
તો કામ એટલે કે ઈચ્છા અને વાસના, એ બે જે કામના મિનિંગ થાય છે ને, એ આપણને બધી જગ્યાએ છે ને બહુ અવરોધરૂપ થાય છે, બહુ આપણને અટકાવે છે. આપણા કહે ને કે બહુ સ્પીડ બ્રેકર બી છે, અને આપણને બહુ વાંધા પણ પ્રોબ્લેમ થાય છે. તો જેવી રીતે જેટલું થાય ને એટલું આ બે માંથી જો આપણે અલગ થઈ શકીએ ને, એટલું જ આપણે આધ્યાત્મિક માર્ગમાં આપણે આગળ વધી શકીએ. અને અહિંસાનું પાલન, અહિંસા કેવી રીતે આપણે 3 રીતે આપણે સમજાતા, ઓલરેડી મારા ખ્યાલથી આપણે ડિસ્કસ કરેલું છે. એક તો જીવ હત્યાની હાનિ ન કરવી જોઈએ, બીજા જે આધ્યાત્મિક માર્ગમાં ચાલતા હોય એમાં આપણે અવરોધ ન બનવું જોઈએ, અને આપણે પણ બીજા લોકોને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે પ્રવૃત્ત કરવો જોઈએ અથવા પ્રેરણા આપવી જોઈએ. એટલે કે આ 3 પ્રકારની આપણે અહિંસાનું પાલન કરવાનું છે. અને આ બધી ચીજોને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ શારીરિક તપ કહેવાય છે. હવે ભગવાન આપણને વાણીનું તપ બતાવે છે. સત્ય એટલે કે બને ત્યાં સુધી આપણે સાચું જ બોલવાનું છે, અને સાથે પ્રિય લાગે એવા, એટલે પ્રિય લાગે એવા એવું મતલબ એમ નહીં કે આપણે બીજા લોકોની ખુશામત કરવાની છે અથવા તો બીજા લોકોની ચાપલુસાઈ કરવાની છે, એનો મતલબ એમ નથી. બીજાને પ્રિય લાગે એવું શું, એ ઘણીવાર આપણે શું છે કડવા વેણ પણ બોલવા જરૂરી પડે છે, પણ એવી રીતે સજી મધીને આપણે સામેવાળાને વ્યક્તિને કહેવાનું કે જેથી એને ખોટું બી ન લાગે, અને જે આપણે સંદેશો અથવા જે આપણે મેસેજ પહોંચાડવાનો હોય એ પણ આપણે એને પહોંચાડી શકીએ. કારણ કે એ જ આપણે સાચું છે. આપણે કોઈને ખોટું ન કહી શકીએ. કડવું બોલવું એ ક્યારેક ક્યારેક જરૂરી થઈ જાય છે, પણ એ કડવાને પણ આપણે સારી રીતે પ્રસ્તુત કરી શકીએ છીએ, જેથી કરીને આપણે સામેવાળાને બહુ તરત ને તરત આપણે આઘાતજનક ન લાગે. જેમ કે માની લો, એક્ઝામ્પલ આપું. આજે માની લો કોઈ યંગ માણસ હોય, આપણે 40-45 વર્ષનો લઈએ. આજકાલ તો જો કે એની નાની ઉંમરમાં બધાને હાર્ટ એટેક ને બધું આવી જાય છે. આપણે તો માની લો એવો કોઈક માણસ હોય કે જે ડોક્ટર પાસે પહેલી વાર જાય, અને માની લો એનો થોડો ઇસીજી ને બધું કરે, અને ડોક્ટરને લાગે કે ભાઈ થોડુંક આમાં કંઈક બહુ કોમ્પ્લેક્સિટી ને બધું છે, અને તરત ને તરત એ માણસને કહે તમારા તો આટલો બધું હાર્ટ બ્લોક છે, 90% હાર્ટ બ્લોકેજ છે, તરત ને તરત તમારે અત્યારે એડમિટ થવું પડશે અને બાયપાસ કરાવવું પડશે. તો માણસને બિચારાને જે 10% જે બ્લોકેજ નથી ને, એ 10% બ્લોક ત્યાં ને ત્યાં થઈ જાય, ને ઓન ધ સ્પોટ ક્યારેક હોઈ શકે ડેથ પામે તમારે. એટલે કે આ રીતે શું છે, સાચું કેવું જરૂરી છે, પણ શું સંભાળીને કેવું પડે, સાચવીને કેવું પડે. ભાઈ તમારી સાથે કોણ આવેલું છે, તમે એકલા આવ્યા છો કે બીજા કોઈની સાથે લઈને આવ્યા છો, તેની કોઈ સાથે લઈને આવ્યું હોય તો એને આપણે સામે રાખીને કેવું પડે. એટલે કે આવી રીતે આપણે સજી થજીને, અને સામેવાળાને ખોટું બી ન લાગે અને નુકસાન બી ન થાય. કારણ કે ઘણીવાર સાચા શબ્દો બહુ વધારે નુકસાન કરે, જેટલું કરવા હોય એના કરતા વધારે. અને હિતાવહ એટલે કે જેનું હિત પણ આપણે જોવાનું છે, અને બીજાને ઉદ્વેગ ન પમાડનાર એટલે કે શું, કોઈને આપણે ઉશ્કેરવાનો જોઈએ. આજકાલના ટ્રેન્ડમાં આપણે જોવા જઈએ છીએ કે આ બધી વૃત્તિ છે ને ઘણા માણસોમાં હોય છે. સામેવાળાને છે ને ખોટી રીતે ઉશ્કેરે, સામેવાળા માણસને ખોટી રીતે ગરમ કરાવે, અથવા તો સામેવાળા માણસને એવી રીતે ઉત્સુક કરે કે કંઈક ખોટા કાર્યમાં એમાં પોતે પ્રવૃત્ત થાય. આવી બધી ચીજો બી આપણે ન કરવી જોઈએ, અને ન પમાડનારા વચનો બોલવા, અને વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. આના સંદર્ભમાં એક સરસ મજાનો દાખલો આપીશ વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરવામાં. જેમ કે આપણે સવારે શું છે 6 વાગે આપણે ક્લાસ શરૂ થાય છે, પણ જેમ કે અડધી કલાક, અને જ્યારે મોટો અધ્યાય હોય ત્યારે પોણી કલાક પહેલા આપણે દીપ્તિ માતાજી અને એવી રીતે રાજેન્દ્ર પ્રભુજી પર થોડીક સેવા આપેલી હતી. અવની માતાજી બી સેવા આપે છે શ્લોકા પઠન અને શ્લોકાનુવાદમાં. એ લોકો વહેલા જોડાઈ જાય છે અને બધું કરે છે, આપણે શ્લોકા પઠન અને અનુવાદ. તો એ પણ આપણે કહી શકીએ એ લોકોનું પણ એક વાણીનું તપ થઈ ગયું ને. અને પ્લસ એની સાથે સાથે જે થોડા ઘણા 2-4 ભક્તો હોય છે, એ શ્લોકા પઠન અને અનુવાદમાં સાંભળવા તરીકે પણ જોડાઈ જાય છે. તો એ થઈ ગયું એનું શરીરનું બી તપ, કે 6 વાગ્યાની બદલે ઓર થોડા વહેલા ઉઠી ગયા અને આવી રીતે શ્લોકા પઠન ને બધું કર્યું. તેનું શરીરનું તપ એમાં આવી ગયું, અને સાંભળવાનો લાભ મળ્યો. અને જે આવી રીતે શ્લોકા પઠન અને અનુવાદમાં લઈએ છીએ, એનું પણ એક વાણીનું તપ થઈ ગયું આપણે. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ કે અલગ અલગ રીતમાં આપણે પણ એમાં પ્રવૃત્ત થઈને કંઈક ને કંઈક આપણું યોગદાન આપણે આપી શકીએ છીએ. હવે ભગવાન આપણને મનનું તપ બતાવે છે. તો કે છે કે સંતોષ, ડેફિનેટલી સંતોષી નર સદા સુખી, આપણામાં કહેવત છે. આપણે હંમેશા સંતોષ કેળવવો જોઈએ. જે મળે છે ભગવાનની કૃપાથી મળે છે, જે નથી મળતું આપણે એના લાયક નથી. અને જ્યારે મળે છે ત્યારે ભગવાનની કૃપા સમજીને સમજવાનું કે ભાઈ ભગવાનને બધું ખબર છે, મને ક્યારે જોવે છે, કેટલું જોવે છે અને કેવી રીતે જોવે છે. એટલે કે બધી ચીજમાં આપણે આવી રીતે સંતોષ કેળવવાનો છે. સરળતા એટલે કે ભાઈ આપણે સિમ્પ્લિસિટી કેળવવાની છે. આપણે પહેલા બી જોઈ ગયા, સરળતા એટલે કે ભાઈ આપણે વાણીમાં સરળતા આવવી જોઈએ, અને આપણા આચરણમાં પણ સરળતા આવવી જોઈએ. ગાંભીર્ય એટલે કે થોડું ઘણું સિરિયસ અથવા ગંભીર થવાનું છે. શેમાં?
તો કે હવે આપણે આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવા માટે જે નિશ્ચય કરેલા હોય, જેમ કે આમાંથી જે નવા ભક્તો છે, લોકોએ બધા પહેલા ઓલરેડી કીધેલું તમે બધા લેવલ 2 માં જોડાઈ જશો અને સિરિયસલી એવી રીતે 36 દિવસ સુધી જોડાયેલા રહીએ, લેવલ 1 ની પણ બધી ક્વિઝ સોલ્વ કરે, સર્ટિફિકેટ મેળવે અને એવી જ રીતે આગળ વધે. તો આ બધી શું છે, આપણી ગંભીરતા છે કે ના, હવે મારા જીવનનું નિશ્ચય મને ખબર પડી ગઈ છે અને આમના પ્રત્યે મારે સરસ રીતે આગળ વધવું છે. જેમ કોઈ વિદ્યાર્થી હોય, કેવી રીતે સવારના પોરમાં વહેલો ઉઠીને પોતે ભણવા લાગી જાય, એક્ઝામ આવે એના 1-2 મહિના પહેલા બધી સરસ રીતે પ્રિપેરેશન કરે, ટીવી જોવાનું બંધ કરી દઈએ, મોબાઈલ જોવાનું બંધ કરી દઈએ, ફ્રેન્ડો સાથે રમવાનું બંધ કરી દઈએ અને એની કોઈ ફાઇનલ એક્ઝામ હોય માટે કેટલો સિરિયસ થઈ જાય. તો આપણે પણ અલ્ટિમેટલી આપણી ફાઇનલ એક્ઝામ માટે સિરિયસ થવાનું જ છે ને. આપણી ફાઇનલ એક્ઝામ ક્યારે આવશે આપણને ખબર નથી. આપણી ફાઇનલ એક્ઝામ એટલે કે શું, મૃત્યુ ક્યારે આવીને સામે ઊભું રહેવાનું છે આપણને ખબર નથી. તો આપણે એના માટે સિરિયસ થવાનું જ છે. આત્મસંયમ એટલે કે આવી રીતે આત્મજ્ઞાન કેળવવાનું છે તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. એટલે કે બને ને ત્યાં સુધી આપણે આપણા મન ઉપર કાબુ મેળવવાનો છે, સંયમ મેળવવાનો છે. તે આપણો સરસ મજાનો મિત્ર થશે. અને જો મન ઉપર આપણે સંયમ નહીં મેળવી શકીએ, મન ઉપર કાબુ નહીં મેળવી શકીએ, તો ભગવાને જેમ બતાવ્યું છે 6ઠ્ઠા અધ્યાયમાં, એના કરતા મોટો દુશ્મન આપણે ક્યાંય બીજે જ ગોતવાનું જરૂર નથી. આપણી અંદર બેઠેલું આપણું મન જ છે ને સૌથી મોટો દુશ્મન છે આપણો. એટલે કે આ બધું ભગવાન આપણને બતાવે છે કે આ મનનું તપ છે. આના સંદર્ભમાં આપણે એ પણ સમજી શકીએ છીએ કે મનને આપણે કેવી રીતે કેળવવું જોઈએ. બાકી જો અધરવાઇઝ મનને આપણે જે ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી છે, બધું જાણીએ છીએ, પણ જો એને ટ્રેન ન કરીએ અને કેળવીએ નહીં આપણે, જે પ્રમાણે ભગવાને આપણને મનના તપ આપણને વિશે બતાવ્યું, એ આપણે કહે ને કે મનને કેળવવાની અથવા તો મનને ટ્રેન કરવાની બધી પ્રક્રિયા છે આપણે. અને એમાં પણ આપણને 6ઠ્ઠા અધ્યાયમાં પણ બતાવ્યું હતું કે મનને કેવી રીતે આપણે કાબુમાં રાખી શકીએ. હવે ભગવાન આજે 3 પ્રકારના તપ બતાવ્યા આપણને, કે શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. હવે એમાં આપણે એ પણ સતોગુણી, રજોગુણ અને તમોગુણી હોઈ શકીએ. તો એ આપણને બતાવે છે એ છે કે દુન્વય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક તપ કહેવાય છે. તો ડેફિનેટલી આપણે માની લો, હમણાં જેમ કે રામનવમી આવશે, રામનવમીનો પણ ઘણા લોકો ઉપવાસ કરતા હોય, એકાદશીનો ઉપવાસ કરતા હોય, જન્માષ્ટમીનો ઉપવાસ કરતા હોય, અલગ અલગ રીતે આ બધા જે કંઈ વાર વર્તવેલા કરતા હોય, અથવા તે કહે ને કે ભગવાનના ધામમાં બી જતા હોય. અને આ બધું શું છે, આપણે શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ આપણે કાંઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર. જેમ કે માની લો કાલે રામનવમી છે, હવે આપણે મંદિરે જઈએ, ભગવાનને આપણે ત્યાં સરસ મજાના દર્શન કરીએ, ભોગ ધરાવીએ, ત્યાં થોડું ઘણું આપણે સત્સંગ કરીએ ભક્તોની સાથે, આપણે થોડી ઘણી 1-2 માળા વધારે જપીએ, જે નિયમ કરતા લીધું એના કરતા, ઉપવાસ કરીએ. તો આ બધું શું છે, આપણું સરસ મજાનું શરીર, મન અને વાણીનું તપ એમાં આવી ગયું. થોડા માળા વધારે જપી, તમારું વાણીનું તપ આવી ગયું એમાં. તમે મંદિરે ને બધે ગયા અને ત્યાં તમે થોડી સેવા આપી, તમારું શરીરનું તપ એમાં આવી ગયું. અને જ્યારે તમારું શરીરનું તપ થાય છે અને મનનું તપ થાય છે, વાણીનું તપ થાય છે, મનનું તપ ઓટોમેટિકલી થઈ જાય છે. મનને કેટલી શાંતિ લાગે છે. મંદિરમાં ને બધે જાઓ, તમે કાંઈ ઉપદ્રવ ક્યાં હોય છે, કેટલું સરસ રીતે શાંતિપૂર્વક તમે ત્યાં રહો છો, બધી સેવા કરો છો. જી માતાજી, હા, ઇન્ડિયામાં આજે છે, બરાબર, સવાર થઈ ગઈ ને, બરાબર, મારે અહીંયા સાંજ છે ને એટલા માટે. ઓકે, તો ડેફિનેટલી રામનવમી કાલે છે, તો આનો પણ આપણે બધા લોકો લાભ લઈ શકીએ આપણે. અને એવી જ રીતે જેમ કે આપણે માની લો ભગવાનના કોઈ ધામમાં જઈએ ને, ત્યાં પણ છે ને આપણને આવી રીતે 3 પ્રકારનું તપ થઈ જાય છે. જેમ કે ભક્તોની સાથે આપણે કીર્તનમાં જોડાઈએ તો આપણું વાણીનું તપ થઈ ગયું. માની લો ગોવર્ધન પરિક્રમા કરીએ છીએ, આપણે ઉઘાડા પગે કરતા હોઈએ પરિક્રમા. હવે તો ગરમી આવી, ગરમીમાં ઘણા લોકો ઉઘાડા પગે પરિક્રમા કરતા હોય છે, એ લોકોનું શરીરનું તપ થઈ ગયું. એવી રીતે આપણે માયાપુર છે, આવી 4 ધામ યાત્રા જે છે, આ બધી જગ્યાએ જ્યાં આપણે જઈએ ત્યાં આપણું શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ બધું જ એમાં આવી જાય છે. હવે ભગવાન આપણને કહે છે કે રજોગુણી તપ વિશે બતાવે છે કે જે તપ દંભપૂર્વક તથા સત્કાર, માન, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે, તે રાશિ અથવા રજોગુણી કહેવામાં આવે છે. અને તે ચંચળ તથા અશાશ્વત હોય છે. તો ડેફિનેટલી આના સંદર્ભમાં એક્ઝામ્પલ રૂપે આપણે લઈ શકીએ, જે આવા બધા થોડા ઘણા પોલિટિકલ આંદોલન હોય છે, અથવા તો ઘણીવાર આપણે શું છે, એમ્પ્લોય રિલેશનમાં આવા બધા આંદોલન હોય છે. આ બધા આંદોલન જે લોકોનો પાછળ કરવાનો હેતુ શું છે, કંઈક ને કંઈક પોતાની ઈચ્છા પૂર્તિ માટે, કે ભાઈ અમારા બોનસમાં વધારે કરો, અમારા પગારમાં વધારો કરો, અમને ઓવરટાઈમ આટલા ટકા વધારે આપો, અમને છુટ્ટીઓ આટલી આપો, અમને આ આપો, આવી બધી કંઈક ને કંઈક ડિમાન્ડ હોય છે. એટલે એ સેન્સમાં આ બધા જે આંદોલન ને બધું થતું હોય છે, જેને કહી શકીએ કે આપણે બધું રજોગુણી તપ છે. આ બાકી એમાં કોઈ આપણે કહી શકીએ કે ભાઈ સાત્વિકતા નથી આપણે.
હવે ભગવાન આપણને તમોગુણી તપ વિશે બી બતાવે છે, તો કે મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓને વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. તો આમાં પણ જે પ્રમાણે ફોટો છે, આપણે હિરણ્યકશ્યપનો ફોટો છે, જેણે લગભગ 33,000 વર્ષ સુધી આવું કઠોર તપસ્યા કરેલી હતી. કેવી કઠોર તપસ્યા? તો કે ભાઈ 2 હાથ ઊંચા કરી અને ખાલી પગના 2 અંગૂઠા ઉપર પોતે ઉભા રહ્યા હતા. અને આવી કઠોર તપસ્યા કરીને એને બધા વરદાનો માંગ્યા હતા. કેવા વરદાનો? કે ભાઈ હું હવામાં ન મરું, જમીનમાં ન મરું, પાણીમાં ન મરું, કોઈ શસ્ત્ર વડે ન મરું, કોઈ માનવ વડે ન મરું, કોઈ પશુ વડે ન મરું. આવા બધા કેટલાય વરદાનો એને માંગ્યા હતા. માની લો વરદાન તો એને મળી ગયા, આવી કઠોર તપસ્યા કરી હતી એટલા માટે. પણ એ કેટલા વર્ષો ટક્યા? જ્યારે ભગવાન નરસિંહ રૂપે આવે છે અને એવી રીતે હિરણ્યકશ્યપનો વશ કરે છે. તો ટૂંકમાં આ સ્ટોરી પણ લેવાનો આપણે મતલબ શું કે ભાઈ આવા બધા તપો છે ને હોઈ શકે આજની તારીખમાં નથી થતા, પણ આને બીજી રીતે બધા તપો થતા હોય છે. જેમ કે માની લો કે એવા કોઈ પોલિટિકલ આંદોલન હોય કે જે શું કે અમે લોકો અનશનમાં ઉતરી જશું. હવે એની પાછળ એનો હેતુ શું હોય કે જે બી સામેવાળો જે પક્ષ જે સારું કરી રહ્યો છે એને અટકાવવો, એને હાનિ પહોંચાડવી, એને નુકસાન પહોંચાડવું, કે એને જે કઈ પ્રસ્તાવ લાવેલા છે એ બધાને પોતે અટકાવવાના. આવી રીતે એ લોકો શું છે, એનો ઉદ્દેશ્ય જે હોય છે બીજાને હાનિ અને બીજાનો વિનાશ કરવો. એ વાળા પક્ષનો વિનાશ થાય, એનો ધ્વંસ થાય અને મારો પક્ષ આગળ વધે. અને આવી રીતે બધા એ લોકો આંદોલન બધા કરતા હોય છે. અને એ રીતે આવા કહે ને કે ખોટા આવા કહે ને કે અનશનને બધામાં ઉતરે છે. આપણે આ બધા તમોગુણ વાળા તપ છે. આપણે હવે ભગવાન આપણને દાન વિશે બતાવશે. બહુ મહત્વની ચીજ છે. આપણે આને પણ જાણવી આપણે બહુ અગત્યની છે. કારણ કે આજની તારીખમાં આપણે બધા છે ને દાન આપીએ છીએ અને દાન આપવું જરૂરી બી છે. યજ્ઞ, તપ અને દાન એબ્સોલ્યુટલી આપણે કરવું જ જોઈએ. પણ હવે જે દાન આપણે આપીએ છીએ એને અહીંયા ભગવાન છે ને આપણને બધી કન્ડિશન્સ બતાવશે. આપણે નોર્મલી ગુજરાતી લોકો આપણે કહીએ ને કે બહુ આગળ પડતા બી હોઈએ છીએ ઘણી વાર દાન આપવામાં. ક્યારે પણ કોઈ પણ આપણને રસ્તામાં કોઈ દેખાઈ ગયું, તરત પોકેટમાંથી કંઈક કાઢીએ, 2, 5, 10 રૂપિયાની નોટ કાઢીએ કે 5, 10 રૂપિયાનો કોઈન કે એવું કંઈ કાઢીએ અને તરત એને આપી દઈએ. અરે ભાઈ કોને ખબર છે માણસ શું કરવાનો છે એ પૈસાથી? હોઈ શકે પૈસાથી કંઈક આડી-અવડી ચીજ ખાય, નશો કરે, આપણને ખબર નથી. હોઈ શકે પૈસાથી કોઈક એવી વસ્તુ ખરીદે કે જેનાથી એ વસ્તુ ખરીદીને બીજાને આપણે ઈજા કરે. માની લો એણે કોઈક એવું શસ્ત્ર ખરીદ્યું કે જેથી કરીને બધાનું પોકેટ મારને બધું કરે, તો શું થયું બોલો? અથવા તો એ શસ્ત્રથી એણે કોઈકને બીજાને ઈજા બી પહોંચાડી. કોઈક સ્ત્રીઓની હળતી કંઈક ને કેમની એ લોકોની આપણે એને કહે ને કે છંછેડે ને બધું કરે, આપણે કંઈક એવું પણ કરે. આપણે આ બધી પણ આપણે કહી શકીએ ને કે આપણે જાણવું જરૂરી છે કે દાન કોને આપવું, ક્યારે આપવું ને કેવી રીતે આપવું. તો સૌથી પહેલા ભગવાન અહીંયા આપણને સતોગુણી દાન વિશે બતાવે છે. એટલે કે જે દાન કર્તવ્ય સમજીને ડેફિનેટલી દાન આપવું આપણું કર્તવ્ય છે. આપણી પાસે જે ચીજ હોય આપણે દાન આપવું જોઈએ, કોઈ બદલાની આશા વિના. એટલે કે એમાં પણ આપણે કોઈ રિટર્ન બદલો નથી માંગવાનો કે હું તને આટલું દાન આપું તો તારે મારે આ કામ કરવું પડશે, એવું નહીં. યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને. તો જો આ બહુ મહત્વની ચીજ અહીંયા ભગવાન આપણને ભગવદ્ ગીતામાં બતાવે છે કે દાન આપતી વખતે આ 3 કન્ડિશન્સ છે ને આપણે મીટઅપ કરવી જોઈએ. પહેલા તો શું ભાઈ, યોગ્ય સ્થાન એટલે કે પ્રોપર પ્લેસ છે, અને પ્રોપર સમય એટલે કે યોગ્ય સમયે, અને સુપાત્ર વ્યક્તિને કે પ્રોપર પર્સનને. જે પ્રમાણે આપણે દાખલો લીધો ને, રસ્તે ચાલતા ભિખારીને આપણે આપી દઈએ છીએ દાન, અને એનો શું ઉપયોગ કરે આપણને ખબર નથી હોતી તમારે. તો આવી રીતે બધે આવી દાન વૃત્તિ બી આપણે કહી શકીએ ને ઘણીવાર આપણને પોતાને નુકસાન થાય છે. જેમ નૃગ રાજા દાન આપતા હતા બધાને, જાણતા અજાણતા પણ એમને કેવું મોટું નુકસાન થાય છે. પેટ ગરોળીને એમને જન્મ જ લેવો પડે છે, બીજું શરીર ભોગવવું પડે છે. એટલે કે આવી રીતે દાન જ્યારે પણ આપણે આપીએ ત્યારે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન મીટઅપ થાય છે કે નહીં આપણે થોડી ચકાસણી કરી લેવી જોઈએ. થોડી આપણે યોગ્યતા એ પ્રમાણે આપણે પારખી લેવી જોઈએ. એનું થોડું વિશ્લેષણ કરી લેવું જોઈએ અને પછી આપણે આવી રીતે દાન આપવું જોઈએ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સાત્વિક દાન ગણાય છે. હવે ભગવાન આપણને રજોગુણી દાન વિશે બતાવશે. તો રજોગુણી દાન ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન હોય છે. જેમ કે અહીંયા ફોટો બતાવેલો છે, એમાંથી જ આપણને ઘણું બધું ક્લિયર થઈ જાય છે. આવા કોઈક કોરોના કાળ દરમિયાન 20, 25, 50, 100 રૂપિયાની વેજીટેબલ અને ફ્રૂટ બેગ બધા લોકો વેચતા હતા 100, 200, 500 માણસોમાં. અને આવી જે પ્રમાણે સેલ્ફી ખેંચે છે, ખેંચીને શું સોશિયલ મીડિયામાં કરે કે જો મેં કેટલું મોટું કાર્ય કર્યું. આવી રીતે બધાને ફ્રૂટ બેગ, વેજીટેબલ બેગ બધી મેં વેચી અને આ બધી માણસોની લાઈન છે, આટલા બધા માણસોને મેં વેચી. આવી રીતે કરીને સોશિયલ મીડિયામાં અપલોડ કરે. પછી શું,
કે ભાઈ કેટલા લોકોએ જોયું, કેટલા લોકોએ લાઈક કર્યું, કેટલા લોકોએ કમેન્ટ કરી. આ બધું શું? પોતાની પ્રતિષ્ઠા વધારવા માટે ને. અને અંદરમાં આપણે કહી શકીએ ને પોતાનું મિથ્યા અહંકાર જે છે ઓર વધે છે આ બધું જોવાથી. એને અલ્ટિમેટલી ઈ માણસ છે ને નુકસાન પોતાને જ પહોંચાડે છે. પણ એ શું સમજે છે કે મેં કેટલું મોટું કામ કર્યું, કેટલું મોટું આપણે દાન આપ્યું. બોલો, એક તો પોતાનો અહંકાર પોતે પોઈસો, સોશિયલ મીડિયામાં આવી રીતે પોપ્યુલારિટી મેળવવાની એને કોશિશ કરી, એટલે કે રજોગુણી થઈ ગયું, કારણ કે બદલાની અપેક્ષા થઈ ગઈ કે ભાઈ મારી પોપ્યુલારિટી વધે. અને જે એને મળી એની પોપ્યુલારિટીથી એનાથી પણ એને શું કર્યું? પોતાનો અહંકાર પોઈસો. અને અહંકાર તો હંમેશા મિથ્યા અહંકાર, એટલે કે આવી રીતે પોતાને જ નુકસાન પહોંચાડ્યું ને એને. આ બધું કહી શકીએ કે આપણે રજોગુણી દાન છે. હવે ભગવાન આપણને તમોગુણી દાન વિશે બી બતાવે છે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યા, અનુચિત સમય અને કોઈ કુપાત્ર માણસ, એટલે કે તમે જુઓ જે સતોગુણી દાન ભગવાને બતાવ્યું, 3 કન્ડિશન બતાવી: પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન. એનું જસ્ટ ઓપોઝિટ જે છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અપવિત્ર જગ્યા, એટલે કે ભાઈ પ્રોપર પ્લેસ નથી, અનુચિત સમય એટલે કે પ્રોપર ટાઈમ બી નથી, અને કુપાત્ર માણસ એટલે કે પ્રોપર પર્સન બી નથી. અથવા તો પૂરતું ધ્યાન અથવા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. તમે કહેશો કે આવું દાન ક્યાં અપાય છે આજકાલ તારીખમાં? કે જેને આપણે દાન આપીએ એના પ્રત્યે આપણને આદર બી ન હોય. આપણે જાણતા હોઈએ કે ભાઈ માણસ બી ખોટો છે, આ જગ્યા બી ખોટું છે, સમય બી ખોટો છે, એના પ્રત્યે આપણને કોઈ આદર નથી, માન સન્માન નથી, તેમ છતાં પણ આપણે દાન આપીએ છીએ. જે આવા દાન છે ને આજની તારીખમાં પણ ઘણા બધા અપાય છે દાન. આના સંદર્ભમાં 1-2 દાખલા આપું આપને. જેમ કે માની લો કોઈ ગવર્મેન્ટ સરકારી ઓફિસમાં આપણે કોઈ કામ કરાવવું હોય, આપણે ઘૂસ જે આપણે છીએ, આપણે જાણીએ છીએ કે ભાઈ આ માણસ ખોટો છે, જાણીએ છીએ કે ભાઈ આ સમય બી ખોટો છે, જાણીએ છીએ કે ભાઈ આ જગ્યા બી ખોટી છે, અને માણસ પ્રત્યે બી આપણને કોઈ આદર નથી. આપણે કે ને કમ અને માણસને આપણે ઘૂસ આપતા હોઈએ છીએ. શું કામે? તો કે ભાઈ આપણું કંઈક કામ કરવા માટે ને. તો આવા બધા દાન પણ છે ને રજોગુણી તો છે જ, પણ વધારે શું છે તમોગુણી છે. કારણ કે સામેવાળા માણસને પણ શું છે ઓર ખોટા કાર્યમાં આવી જે કાળાની ઇન્કમ હોય એ બધે પૈસા નાખીએ ક્યાં? ખોટા કાર્યમાં જ નાખવાનો છે. એટલે આપણે કહી શકીએ ને એક જાતની આપણે જ હિંસા છે ને આપણે વધારીએ છીએ. કરપ્શન તો વધારીએ છીએ, પણ સાથે સાથે આવી બધી આધ્યાત્મિક જે હિંસા છે ને એ પણ એમાં આગળ વધી રહી છે આપણે. અને આ બધું આપણે તમોગુણી દાન કહેવાય છે. આના સંદર્ભમાં તમે ઘણું જો હજી ઓર આગળ આપણે લેવા હોય દાખલા, જેમ કે આપણે ટેરરિસ્ટ ફંડિંગ, આ બધા ટેરરિઝમ લોકોને કોણ ફંડિંગ કરે છે? ક્યાંક ને ક્યાંકથી તો એ લોકો પાસે પૈસા આવતા જ હશે, કે જેથી કરીને આટલા બધા સાધનો, એ લોકો આટલા બધા ઊંચા શસ્ત્રો વસાવી શકે છે. તમે નહીં માનો, આ આતંકવાદીઓ પાસે એવા શસ્ત્રો હોય છે ને કે જે નાના દેશો છે ને એનું તો આપણે કહીએ ને એટલું ડિફેન્સ બજેટ નથી હોતું. એટલા મોંઘા શસ્ત્રો આ બધા આવા આતંકવાદીની લોકો પાસે હોય છે. ક્યાંથી આવે છે આ બધું ફંડિંગ? આ બધું તામસી દાન જ છે ને આપણે કહી શકીએ તો. હવે પછી આપણે જોઈએ ભગવાન આપણને યજ્ઞ, તપ અને દાન વિશે બતાવ્યું. હવે ભગવાન આપણને આ શ્લોકમાં છેલ્લા એટલે કે 23 શ્લોકમાં આપણને ઓમ તત્સત વિશે કહેશે. એટલે કે સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આમાં ઓમ એટલે કે ભગવાને આપણને કીધું છે ને કે બધા મંત્રોમાં ઓમકાર છું, એટલે કે ઓમ એ આપણે ભગવાનનું પ્રતીક રૂપે આપણે એનું આહવાન કરીએ છીએ. કોઈ પણ યજ્ઞ ને બધું આપણે કરીએ છીએ એમાં પહેલા આપણે ઓમ તરીકે બોલીએ છીએ. એટલા માટે કે છે આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે કેવી રીતે? તો કે ઓમ કરીને પહેલા આપણે કોઈ પણ આવા યજ્ઞ કરતા હોઈએ એમાં આપણે બધા આવી રીતે ભગવાનને આપણે આહવાન કરીને આપણે બોલાવીએ કે તમે અમારા યજ્ઞમાં હાજર રહ્યો, તમે આ યજ્ઞની સાક્ષી પુરાવો, અને અમારો આ યજ્ઞ સંપન્ન કરવામાં આપને મદદરૂપ થાવ અને આપની કૃપા આપો. એટલે કે આ રીતે ઓમ કરીને આપણે આહવાન કર્યું. અને તત કેવી રીતે? એટલે કે તત એટલે કે તત્વ, એટલે કે જે કાંઈ પણ આપણે કરીએ છીએ પછી ભગવાનની સાથે આપણે જોડી દેવાનું છે. એટલા માટે કે છે કે બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે. કારણ કે આપણે જે કાંઈ પણ આ બધું યજ્ઞ ને બધું કરતા હોઈએ કોઈ ફળની આશા રાખ્યા વગર કેવળ અને કેવળ ભગવાનની સંતુષ્ટિ માટે કરવાના છે. એટલે કે એવી રીતે આપણે એ યજ્ઞ અને બધાને આપણે ભગવાનની સાથે અથવા તત્ની સાથે આપણે જોડી દઈએ છીએ. અને સત એટલે કે સાચું. એટલે કે આ રીતે આપણે જો કરીએ તો આપણે ઓમ તત્સત આપણે 3 શબ્દો બોલીને આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ પહેલા એમનું આહવાન કરીએ છીએ, પછી આપણે એના અર્પિત કરીએ છીએ અને સમર્પિત કરીએ છીએ. તો એ આપણે સાચો યજ્ઞ કહેવાય અને સારી ભાવનાથી આપણે કરેલો કહેવાય. અને કરવા વાળો પણ આપણે ત્યારે સત થઈ જાય છે.
એટલા માટે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા શ્લોકમાં કે હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કાંઈ પણ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. એટલે આ બધાની પાછળ અંડરલાઈન કરંટ શું છે? તો કે ભગવાન પ્રત્યે આપણી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા સંપૂર્ણ રીતે હોવા જોઈએ. તો જ આ બધું આપણે ગણાય થાય છે. બાકી નહીં તો એ કાંઈ એનો મતલબ રહેતો નથી. એટલા માટે કહે છે કે તે અસત કહેવાય છે, અથવા તો એ બધા ક્ષણભંગુર છે, અથવા તો ટેમ્પરરી ને મોમેન્ટરીલી છે. એક તો શું, કંઈક ફળની આશા વગર કર્યું તો બરાબર છે, પણ જો ફળની આશા સાથે કર્યું, ભગવાન આપણને ફળ આપશે એટલે ત્યાં સમાપ્ત થઈ ગયું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ અસત એટલે કે આવી રીતે ખોટી ભાવનાથી અથવા તો શ્રદ્ધા ખાલી દેખાડો કરવા માટે બી કર્યું હોય તો આ બધું અસત છે. એટલે કે આ અસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ છે. આ જગતમાં એનું કઈ કામ નથી આવતું. આ જન્મમાં જેટલા બી આપણે યજ્ઞ કરવા એનું કઈ આપણને ફાયદો નથી થતો. ફાયદો મીન્સ કે આપણે આધ્યાત્મિક ફાયદો જોવાનો છે, ભૌતિક ફાયદો નહીં. અને બીજું શું, સંપૂર્ણ રીતે બેકાર જાય છે. અને આગલા જન્મમાં પણ એ આપણી સાથે આવતો નથી. પણ જેટલા આવી રીતે નિષ્કામ ભાવથી બધા યજ્ઞ ને બધું કર્યું હશે, આપણે તપ કર્યું હશે, એ બધું આપણી સાથે જશે. અને એ આપણને આગલી ગતિ પણ આપણને નિર્ધારિત કરવામાં મદદરૂપ થશે. તો આ રીતે આપણે 17મો અધ્યાય જે અર્જુનનો પ્રશ્ન હતો કે શ્રદ્ધા કેવી રીતે વિકસે છે, એના સંદર્ભમાં ભગવાને આપણને ખાવાથી શરૂઆત કરીને યજ્ઞ, તપ અને દાન વિશે બતાવ્યું કે આવી રીતે આપણે જેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, જેવી આપણી મનસ્થિતિ હોય છે, પ્રમાણે આપણી શ્રદ્ધા આસ્તે આસ્તે વિકસે છે. અને વાણીમાં તપમાં પણ આપણને ભગવાને શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ બતાવ્યું. આમ આપણો અહીંયા 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. અને સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ.